ભારત સરકાર દ્વારા ભારતમાળા રોડનું કામ ચાલી રહ્યું છે, જે કામને લઈ વાવ તાલુકાના મોરિખા ગામના ખેડૂતોએ જમીનોના વળતરને લઈ થરાદ ખાતે નાયબ કલેક્ટર વીસી બોડાનાને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ખેડૂતોની માંગો પૂરી ન થાય ત્યાં સુધી કામ અટકાવવા અને પૂરેપૂરું વળતર મળી રહે તેવી માંગ કરી હતી. ભારત સરકાર દ્વારા ભારતમાળા રોડનું કામકાજ ચાલુ થતાં જમીનનું યોગ્ય વળતર ન મળતા મોરિખા ગામના ખેડૂતોએ થરાદ પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપી ગામના સરપંચ રાયમલભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે મોરિખા માલસણ અને દેથળી એક જ લાઇનમાં નજીક હોવા છતાં જંત્રીના ભાવો અલગ આપતા અને તેમના કરતાં બહુ ઓછો ભાવ આપે છે. મોરિખા ગામની ભારતમાલા રોડમાં કપાતી જમીનમાં બગાયત વૃક્ષોનો ભાવ અંદાજે 28 વર્ષ જૂનો એટલે કે 1993ના પરિપત્ર પ્રમાણે ભાવ આપે છે, જે 2019ના ભાવ પ્રમાણે આપવો જોઈએ. 2015 અને 2017માં ભારે વરસાદ થતાં મોરિખા વધારે પૂરગ્રસ્ત થયું હતું, જેના નિકાલ માટે પાણીનું વહેણ છે ત્યાં મોટું સાયફન બનાવવામાં આવે, તેમજ મકાન, બોર, ટાંકા તેમજ પાઇપલાઇન વગેરેનું સર્વે કરી યોગ્ય વળતર આપવાની માંગ કરી હતી. મોગા ભાવની જમીનો અમારે સંપાદન કરી દીધેલી છે. હવે અમારી મેટર એવી છે કે અમારી બાજુમાં એક સાઈડમાં માલસણ ગામ આવે છે, એમને જંત્રીનો ભાવ 160 રૂપિયા મળેલો છે. જમણી સાઈડમાં અમારા ગામથી આ બાજુમાં દેસળ ગામ આવે છે, એને પણ 167 રૂપિયા જંત્રી ભાવ પ્રમાણે ચૂકવણો કરવામાં આવેલ છે. એટલે કે એકરની કિંમત ગણવામાં આવે તો મોરિખાને 1 એકર 8 લાખ રૂપિયા મળ્યા છે. બાજુના ગામડાનો અંતર એટલે 0-0 અડીને આવેલા ગામને 30 લાખ મળ્યા છે. આ બાજુના ગામને દેથળીને અડીને આવેલા 35 લાખ રૂપિયા એકરને મળ્યા છે. તો એનાથી બી જમીન અમારી છે, અમારી જમીન એના કરતાં પણ સારી છે, છતાં અમને ભાવ મળ્યા નથી. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમારે જો ધ્યાને લઈને અમને યોગ્ય ન્યાય મળે. પછી વિષય અમારો બીજો છે કે અમારા મોરિખા ગામમાંથી 2015-17માં ભારે પૂરપીડિત ગામ હોય, પાણીનો નિકાલ મોરિખાથી માળકા તરફ મોટું વહેણ પાણીનું જાય છે. છેલ્લા 1 મહિનાથી મેં રજૂઆત કરા હતા પણ કોઈ રજૂઆત જન લેવામાં આવતી નથી. એ પાણીનું વહેણ મૂકવા માટે કોઈ સાયફરની વ્યવસ્થા કરેલી નથી. રોડનું કામ ચાલુ છે, એ રોડનું કામ છે, સાયફર નહીં થાય તો મોરિખા ગામને ભરી ડૂબવાનો વારો આવશે, 100% છે. તો અમારી વિનંતી છે કે એ પણ ગામના આગેવાનો અને ખેડૂતોને પૂછીને પાણીનું ક્યાં વહેણ છે એના પાસે સારું એક સાયફર બનાવવામાં આવે. પછી મુદ્દા નંબર 3 છે કે જે અમારી જમીનમાં જે બાગાયત પાક આવે છે, ઓંબા આવે, ચીકુડી આવે, ગોંફળ આવે, દાડમ આવે, લીમડા આવે, આવું વૃક્ષોમાં જે પણ આવે છે એના ભાવ અમને 1993ના મળેલા છે, જે એટલે કે આજથી 28 વર્ષ પહેલાં. ખરેખર આ સરકારશ્રીને અમારી અમે આક્ષેપ નથી કરતા, અમે સરકારશ્રીના વિકાસની સાથે છોં, અમે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છોં અને રહેવાના છોં. અમે એમના પણ અમારો ન્યાય થોડો અમને આપે એવી મારી વિનંતી છે કે અમને 28 વર્ષ જૂના ભાવ મળ્યા છે. તો અમારી જે તે અધિકારીઓ લગતા સરકારની પણ વિનંતી છે કે સાહેબ 28 વર્ષ જૂના ભાવ ન ચાલે, અમને નવા ભાવ આપો. 2018માં રોડનું જાહેરનામું પડ્યું તો એમણે છેક જૂનો ભાવ 1993નો ભાવ પડ્યો છે અને 1993 એટલે 28 વર્ષ પહેલાના ભાવ અમને મળે છે. તો સાહેબ આના માટે આપ થોડું સરકારશ્રીને મારી વિનંતી કે 2018-2019માં નવો પરિપત્ર સરકાર તરફ કરેલો છે એના પ્રમાણે અમને બાગાયત અને વૃક્ષોનું અમને વળતર મળે. પછી સાઈડમાં સાહેબ સર્વિસ રોડ નહીં થાય તો એક ખેતરના 2 ભાગ થવાના છે, તો 2 ભાગ થવાથી ખેડૂત પેલા ખેતરમાં ક્યાંથી જવાનું છે? રોડની હાઈટ તો 15 ફૂટ છે, તો એમના માટે કોઈ રસ્તાની બીજા ભાગમાં જવાની કોઈ વ્યવસ્થા કરવી જોઈએ, પણ નિકાલ થવો જોઈએ, બાગાયતના ભાવ નવા મળવા જોઈએ અને અમને અમારી ધંધીના ભાવ યોગ્ય મળે.